ओरिएंटल हाई स्कूल मिर्जापुर अमदावादनी यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत छे। शाळाना विद्यार्थियों ने विनंती के यूट्यूब चैनल ने सब्सक्राइब करो, वीडियो ने लाइक करो और शेयर करो। विषय सामाजिक विज्ञान, धोरण 10 अने हूँ मंसूरी नूरजहां आपनी समक्ष पाठ 10 भारत कृषि भाग 4 लई उपस्थित थई छु। ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા જણાવો। વિદ્યાર્થી મિત્રો, આવો એક પ્રશ્ન પણ તમને ખાસ પૂછાતો હોય છે કે કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા કયા કયા છે। હવે ભારતમાં ખેતીના સાધનો, બિયારણો અને ખાતરોમાં આવેલા પરિવર્તનો એ ટેકનિકલ સુધારા ગણાય છે। હવે વિવિધ પ્રકારના નવા નવા બિયારણો છે, વિવિધ પ્રકારના ટેકનિકલ, વિવિધ પ્રકારના ખેતીને લગતા સાધનોનો અને બિયારણોનો ખેડૂતો ઉપયોગ કરતો થયો છે, તો તેને ટેકનિકલ સુધારા કહેવાય છે। હવે કયા કયા ટેકનિકલ સુધારા આવ્યા ખેતીના ક્ષેત્રે તેની વાત કરીએ આપણે, તો ભારતનો ખેડૂત સિંચાઈ માટે પહેલા કોસ, રેન્ટ વગેરેનો ઉપયોગ કરતો હતો, તેની જગ્યાએ હવે સબમર્સિબલ કે મોનોબ્લોક, સોલર પંપ વગેરે વાપરતો થયો છે। અહીંયા અહીંગાડી સબમર્સિબલ પંપ જે છે તે બતાવવામાં આવ્યું છે ચિત્રના અંદર। આ ઉપરાંત ઓછા પાણીએ વધુ પાક લેવા માટે ટપક સિંચાઈ અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ પણ ખેડૂત કરતો થયો છે, જે અહીંયા ચિત્રમાં દ્રશ્યમાન થાય છે કે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરી અને પાણીની બચત કરી શકાય છે, ઓછા પાણીએ ખેતી થઈ શકે છે। એટલે અત્યારે ખેડૂત જે છે સબમર્સિબલ કે મોનો પંપનો ઉપયોગ કરતો થયો છે, ટપક સિંચાઈ પદ્ધતિ કે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરી અને ખેતી કરતો થયો છે। હવે આજનો ખેડૂત સુધરાયેલા બિયારણો અને બીજની સંકરણ જાતોનો ઉપયોગ કરવા લાગ્યો છે, જેમાં એનપીકે અને ડીએપી, એટલે કે ડીએપી એટલે ડાય અમોનિયમ ફોસ્ફેટ અને એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ઉપરાંત યુરિયા વગેરે જેવા જૈવિક ખાતરો અને રાસાયણિક ખાતરો, પ્રવાહી જૈવિક ખાતર વગેરેનો ઉપયોગ કરતો થયો છે, જેના કારણે ઓછા સમયના અંદર વધુ માત્રાના અંદર ઉત્પાદન થઈ શકે છે। બાયોફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ થાય છે। સરકાર બિયારણો અને રાસાયણિક ખાતરો ખરીદવા આર્થિક મદદ અને રાહત પણ સરકાર તરફથી અપાતી હોય છે। આ ઉપરાંત ખેડૂતો પોતાના પાકને વિવિધ પ્રકારના કીટકો અને રોગોથી બચાવવા માટે કીટનાશક, જંતુનાશક દવાઓ છે, બાયો કંટ્રોલ એટલે કે જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરે છે અને આના માટે સરકાર પણ આ અંગેની વિવિધ પ્રકારની માહિતી, માર્ગદર્શિકા, માર્ગદર્શન વગેરે, આ ઉપરાંત સરકાર તરફથી વિવિધ પ્રકારની આર્થિક મદદો પણ ખેડૂતોને આપવામાં આવી છે। ખેડૂતોને સરકાર દ્વારા વર્તમાન પત્રો, આકાશવાણી, દૂરદર્શન, ટીવી, વર્તમાન ડીડી કિસાન ચેનલ વગેરે, આ ઉપરાંત એગ્રી માર્કેટ વગેરે જેવી મોબાઈલ એપ દ્વારા પણ ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે। આ ઉપરાંત ખેડૂતોને મોબાઈલ પર કિસાન એસએમએસ કરીને હોય છે, જેમાં ટોલ ફ્રી નંબર પણ હોય છે ખેડૂતોના માટે 1800180051, કિસાન કોલ સેન્ટરના ઉપર એ ટોલ ફ્રી નંબર ઉપર પણ ફોન કરી અને વિવિધ પ્રકારની માહિતી પ્રાપ્ત કરી શકાય છે। સરકારના ખેડૂત વેબ પોર્ટલ, એક ખેડૂત અને એગ્રી માર્કેટ વગેરે જેવી મોબાઈલ એપ છે, એના દ્વારા પણ ખેડૂતોને કૃષિ ખેતી અંગેની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અંગે ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે। આ ઉપરાંત જિલ્લા કક્ષાએ પણ ખેડૂત તાલીમ કેન્દ્રોની સ્થાપના કરવામાં આવે છે અને ખેડૂતોને વિવિધ પ્રકારનું શિક્ષણ પણ આપવામાં આવે છે, એટલે કે ખેડૂતોને પ્રશિક્ષિત કરાય છે। એટલું જ નહીં, વિવિધ પ્રકારની ગુજરાતના અંદર દાંતીવાડા, જૂનાગઢ, આણંદ અને નવસારી આ
આ ચાર જગ્યાએ કૃષિ યુનિવર્સિટી પણ સ્થાપવામાં આવી છે અને આ યુનિવર્સિટીના અંદર શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી વિદ્યાર્થીઓ ખેતીના ક્ષેત્રે જોડાતા હોય છે। એટલું જ નહીં પરંતુ કૃષિ ક્ષેત્રે સરકાર દ્વારા વિવિધ પ્રકારના સંશોધનો અને નવી તકનીકોની માહિતી ખેડૂતો સુધી પહોંચાડવા માટે ગ્રામ સેવકોની પણ નિમણૂક કરવામાં આવી છે। કુશળ કૃષિ ક્ષેત્રે સંશોધન કરવા માટે સરકારે અહીં ઘડી ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ એટલે કે આઈકેર અહીં ઘડી આપેલું છે એનું સિમ્બોલ ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ ICAR અને DARE એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ એન્ડ એજ્યુકેશન વગેરે જેવી સંસ્થાઓ પણ રાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત છે। સરકારે ખેડૂતોને આ ખેતી માટે વિવિધ પ્રકારની સબસિડી પણ સરકાર તરફથી આપવામાં આવતી હોય છે અને ઓછા વ્યાજના દરે સરકાર ખેડૂતોને લોન પણ પૂરી પાડતી હોય છે। એટલે અત્યારના સમયના અંદર ભારતમાં કૃષિ ક્ષેત્રે વિવિધ પ્રકારના ટેકનિકલ સુધારા આવ્યા છે। કયા ટેકનિકલ સુધારા આવ્યા? તો કે ભાઈ ખેતીના ક્ષેત્રે વિવિધ પ્રકારના ટેકનોલોજીને લગતા આધુનિક યંત્રો સાધનો વગેરેનો ઉપયોગ કરતો ખેડૂત થયો છે। વિવિધ પ્રકારના બિયારણોનો ઉપયોગ કરતો થયો છે। ખાતર જે વિવિધ પ્રકારના છે રાસાયણિક ખાતર જંતુનાશક દવાઓ વગેરેનો ઉપયોગ કરતો થયો છે। આ ઉપરાંત સરકાર તરફથી વિવિધ પ્રકારની ટીવી વર્તમાન પત્રો DD ચેનલ વગેરે દ્વારા રેડિયો TV વગેરે માધ્યમો દ્વારા ખેડૂતોને વિવિધ પ્રકારનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે। ખેડૂતોને શિક્ષણ અપાય છે, યુનિવર્સિટીઓ સ્થાપવામાં આવી છે અને આ જે સંસ્થાઓ છે આઈકેર અને DARE આ બંને સંસ્થાઓ જે છે એ કૃષિ ક્ષેત્રે વિવિધ પ્રકારનું સંશોધન કરતી હોય છે। એટલે આ પ્રશ્નનો તમારે જવાબ થાય છે ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારાઓ જણાવો। ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાગત સુધારા આના અગાઉની જે સ્લાઇડમાં આપણે જોયું તેમાં ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારાની વાત આપણે કરી હતી। હવે અહીંયા આવે છે સંસ્થાગત સુધારા। સંસ્થાગત સુધારા એટલે કે ભારતમાં કેન્દ્ર અને રાજ્ય સરકારે કૃષિ ક્ષેત્રે કેટલાક મહત્વના સંસ્થાગત સુધારા કર્યા છે તેની વાત કરીશું। એટલે ભારતના અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારે કેટલાક કાયદા દ્વારા સુધારા ખેતીના ક્ષેત્રે કર્યા છે। સૌ પ્રથમ આપણે જોઈએ જમીનદારી પ્રથા નાબૂદ કરી। એટલે શરૂઆતના અંદર આપણા દેશમાં જમીનદારોનું ખૂબ જ વર્ચસ્વ હતું અને જમીનદારોના પાસે જ ખૂબ જ વધારે પડતી જમીનો હતી અને એ જમીનના ઉપર ખેડૂતો ખેત મજૂર તરીકે એટલે કે ગણોત્યા તરીકે કામ કરતો હતો અને ખેડૂતોનું તે વખતે ખૂબ જ શોષણ થતું હતું। આથી ભારત સરકારે ખેડૂતોનું શોષણ થતું અટકાવવા માટે ખેડે તેની જમીન જેવા ગણોત ધારા દ્વારા જમીન ખેડનારને જમીન માલિકીનો હક આપવામાં આવ્યો। એટલે ભલે એની ખેડૂત જે છે તે જમીનદારના ત્યાં ખેતી કરે છે પરંતુ એ વર્ષોથી એ જમીન ઉપર જ પોતે જમીન ખેડે છે ખેડૂત તરીકે। આથી તે ગણોત ધારો જે હતો ગણોત્યા તરીકે જે તે કાર્ય કરતો હતો જમીનદારના ત્યાં તો એ ગણોત ધારા દ્વારા ધારો એટલે કે કાયદા દ્વારા ખેડે તેની જમીન એ ધારા દ્વારા એ ખેડૂતને જમીનની માલિકીનો હક આપી દેવામાં આવે છે। જમીન ટોચ મર્યાદા દ્વારા જમીન માલિકીની અસમાનતા દૂર કરવામાં આવી છે। હવે જમીન ટોચ મર્યાદા એટલે કે દરેક વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ દાખલા તરીકે જમીનદાર પાસે તો તે વખતે ખૂબ જ જમીન હતી પરંતુ સરકારે જમીન ટોચ મર્યાદા લઈ આવ્યા એટલે કે વ્યક્તિ પાસે અમુક જ વીઘા જમીન હોવી જોઈએ એના કરતાં વધારે એ જમીન રાખી શકતો નથી। એટલે કે જમીન ટોચ મર્યાદા દ્વારા જમીન માલિકીની અસમાનતા સરકારે દૂર કરી એટલે કે અમુક જ વ્યક્તિઓ પાસે વધારે ખૂબ જ જમીન અને ખેડૂતો પાસે બિલકુલ જમીન જ ન હોય એટલે જમીનના અંદર આ જે અસમાનતા હતી એ દૂર કરવા માટે સરકારે આ કાયદો લાવ્યા કે જમીન ટોચ મર્યાદા સરકાર લઈ આવી કે એના કરતાં વધારે જો કોઈના પણ પાસે જે મર્યાદા રાખી છે કે આટલી જમીન હોવી જોઈએ એના કરતાં વધારે જો જમીન હોય તો તે સરકાર જપ્ત કરી લે છે। એટલે જમીન ટોચ મર્યાદા દ્વારા જમીનની માલિકીની અસમાનતા સરકારે દૂર કરી હતી।
જમીન એકત્રિતકરણ કાર્યક્રમ દ્વારા નાના કદના ખેડાણ વિસ્તારોને એકત્રિત કરવામાં આવ્યા છે. હવે જમીન એકત્રિતકરણ એટલે કે શરૂઆતમાં ખેડૂતોના જે ખેતરો હતા તેના કદ ખૂબ જ નાના હતા અને એ નાના કદ ઉપર જે કંઈ પણ અનાજ ઉગતું તે અનાજ પોતાના પરિવારના ભરણ પોષણ માટે જ વપરાઈ જતું હતું, જેના કારણે ખેડૂતો ખૂબ જ ગરીબ રહેતા હતા. એટલે સરકારે શું કર્યું કે નાના નાના જે ખેડૂતોના નાના નાના ખેતરો જે હતા કદના, એ બધા કદના નાના ખેતરો જે હતા તેમનું જમીન એકત્રિતકરણ કરી નાખ્યું સરકારે, જેના કારણે ખૂબ જ મોટા પાયા ઉપર જે ખેતર છે તેના ઉપર વધારે પ્રમાણમાં વસ્તુનું ઉત્પાદન, ખેત ઉત્પાદન કરી શકાય. એટલે આવી રીતે નાના કદના જે ખેતરો હતા તે જમીનને એક કરી દેવામાં આવી, એટલે કે જમીન એકત્રિતકરણનો કાર્યક્રમ સરકારે કર્યો હતો. ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે કૃષિ ધિરાણ યોજના બનાવાઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા તેમજ રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંકો અને સહકારી મંડળીઓ દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવામાં આવી છે. પછી બિયારણો, જંતુનાશક દવાઓ, ખાતરો વગેરે ખરીદવા માટે પણ સરકાર ખેડૂતોને સબસિડી આપતી હોય છે, આર્થિક મદદ કરતી હોય છે. આ ઉપરાંત સરકારે પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોને ખેતી પાકોનું વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે છે. એટલે કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના સરકારે શરૂ કર્યું છે. એટલે જો કોઈક વખત વધુ વરસાદ પડે અને પાક નિષ્ફળ જાય અથવા તો પાક બધો વહી જાય, પાક ખરાબ થઈ જાય, તો તેવા સમય દરમિયાન અથવા તો દુષ્કાળ પડે, વરસાદ ન પડે અને પાક ન થઈ શક્યો હોય, એવા દુષ્કાળ, અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ બંને વખતે સરકાર તરફથી વીમો યોજના સરકારે કરેલું છે. એટલે પ્રધાનમંત્રી પાક વીમા યોજના સરકારે કરેલી છે અને એ રીતે ખેડૂતોના પાકોને વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે છે. આ ઉપરાંત કોઈક વખતે માર્કેટ યાર્ડમાં ખેત પેદાશોના વેચાણમાં કાયદાકીય જોગવાઈ કરીને ખુલ્લી હરાજીની પદ્ધતિને ફરજિયાત બનાવી છે. શરૂઆતમાં ખેડૂતો પાસે શું થતું હતું કે ડાયરેક્ટ જ જે વેપારીઓ હતા તે ખેતરમાં જઈ અને તે પોતાના ખેડૂતોના જે પાક હોય તેનો સોદો કરી લેતા હતા, પરંતુ હવે સરકારે શું કર્યું છે, મોટા મોટા માર્કેટ યાર્ડ સરકારે શરૂ કર્યા છે, જેના કારણે ખેડૂતો પોતાની ખેત પેદાશો ત્યાં લાવી અને ખુલ્લી હરાજી પદ્ધતિને સરકારે તે ફરજિયાત બનાવી છે, જેથી કરીને ખેડૂતોને યોગ્ય પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળી રહે અને ખેડૂતોનું શોષણ થાય નહીં. પછી ખેડૂતોને તેમની ખેત પેદાશોના યોગ્ય ભાવ મળી રહે તે માટે સહકારી મંડળીઓ અને ખરીદ વેચાણ સંઘોની પણ સ્થાપના સરકારે કરેલી છે. આ ઉપરાંત સહકારી અને સહકારી સ્તરે ગોદામો સરકાર તરફથી મૂકવામાં આવ્યા છે, પરિવહનની સુવિધાઓ સરકાર તરફથી કરવામાં આવે છે, સંદેશા વ્યવહારની સગવડો પણ સરકાર તરફથી ખૂબ જ વધારવામાં આવી છે. આ ઉપરાંત ભારતીય રાષ્ટ્રીય કૃષિ વિપણન સંઘ NAFED એટલે કે નેચરલ એગ્રીકલ્ચર કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા, હવે એની પણ સરકારે સ્થાપના કરી છે. આ ઉપરાંત ગુજરાત તેલીબિયા ઉત્પાદન સંઘ એટલે કે આ જે સંઘ છે તે ખેડૂતોના પાસેથી વિવિધ પ્રકારના તેલીબિયાનું ઉત્પાદન ખેડૂતો કરે છે તેને યોગ્ય પોષણક્ષમ ભાવ આપી અને ખેડૂતો પાસેથી તેલીબિયા ખરીદવાનું કામ કરે છે આ સંઘ, જેનું છે ગ્રોફ્ટ, GROFED એટલે કે ગુજરાત કોઓપરેટિવ ઓઇલ સીડ ગ્રોવર્સ ફેડરેશન, એ સંઘ પણ તેલીબિયા ઉત્પાદન સંઘ છે. આ ઉપરાંત રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ NDDB જેને કહેવામાં આવે છે, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ NDDB જેને કહેવામાં આવે છે, આ ઉપરાંત ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ માર્કેટિંગ સોસાયટી લિમિટેડ વગેરે જેવી સંસ્થાઓ છે, આ બધી જે સંસ્થાઓ ખેડૂતો પાસેથી સરકારે નક્કી કરેલા પોષણક્ષમ ટેકાના ભાવે વિવિધ પ્રકારની કૃષિ પેદાશોની ખરીદી કરે છે. આ જેટલી સંસ્થાઓ છે
બરાબર, એક તો ભારતીય રાષ્ટ્રીય કૃષિ સહકાર વિપણન સંઘ છે, ગુજરાત તેલીબિયા ઉત્પાદન સંઘ છે, રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ છે, આ જે સંસ્થાઓ છે, સંઘ છે, તે ખેડૂતોના પાસેથી સરકારે નક્કી કરેલા પોષણક્ષમ ભાવે કૃષિની વિવિધ પ્રકારની પેદાશો ખરીદી કરે છે. ભારતીય અર્થકરણમાં કૃષિનું યોગદાન જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રશ્ન પણ ખૂબ જ મહત્વનું છે કે ભારતીય અર્થકરણમાં ખેતીનું કેટલું યોગદાન છે. તો સૌપ્રથમ કૃષિ જે છે તે ભારતના લગભગ 60% લોકોને રોજગારી પૂરી પાડે છે. હવે લગભગ આપણા દેશના અંદર જેટલા લોકો છે તેમાંથી 60% લોકો ખેતીના ક્ષેત્રે જોડાયેલા છે, એટલે તેઓની રોજીરોટી જે છે તે ખેતી છે, એટલે 60% લોકોને તે રોજગારી પૂરી પાડે છે. કૃષિ ક્ષેત્ર દેશના કુલ ઘરેલું પેદાશ એટલે કે જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, કુલ ઘરેલું પેદાશનો લગભગ 70% હિસ્સો કૃષિ ધરાવે છે. એટલે આપણા દેશની જે કંઈ બી પેદાશ છે તેમાં 70% હિસ્સો કૃષિ પેદાશોનો છે. મુખ્ય પેદાશ ઘઉં, તેલીબિયા એટલે જેમાંથી વિવિધ પ્રકારના ખાદ્ય તેલો પ્રાપ્ત થાય છે તે વસ્તુ, કપાસ, શણ, ચા, શેરડી, તમાકુ, બટાકા વગેરેની નિકાસમાંથી આપણાને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે. એટલે આ વિવિધ પ્રકારની વસ્તુઓ જે છે એ કૃષિની વિવિધ પ્રકારની વસ્તુઓ આપણે વિદેશોમાં નિકાસ કરીએ છીએ અને જેનાથી આપણાને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે. ખેત પેદાશના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત બીજા સ્થાને છે. હવે દુનિયાના અંદર જે પણ બધા દેશો પોતપોતાની રીતે ખેત કૃષિનું ઉત્પાદન કરતા હોય છે, તો આ ખેત પેદાશના ઉત્પાદનના અંદર વિશ્વના અંદર આપણું ભારતનું સ્થાન બીજું છે. સુતરાઉ કાપડ, ખાંડ, કાગળ, તેલ વગેરે ઉદ્યોગો તથા ખાદ્ય સામગ્રીને લગતા પ્રસંસ્કરણ ઉદ્યોગ માટે કાચો માલ પણ ખેતીમાંથી જ ઉપલબ્ધ બને છે. એટલે કે વિવિધ પ્રકારના જે ઉદ્યોગો છે તે ઉદ્યોગોના માટે વિવિધ પ્રકારનો કાચો માલ જે છે તે આપણાને ખેતીમાંથી જ પ્રાપ્ત થાય છે. એટલે સુતરાઉ કાપડ બનાવવું હોય આપણાને તો આપણાને કપાસની જરૂર પડે અને આ કપાસ ખેતી દ્વારા આપણાને પ્રાપ્ત થાય છે. ખાંડ ઉદ્યોગના માટે શેરડીની જરૂર પડે અને શેરડી ખેતી દ્વારા પ્રાપ્ત થાય છે. કાગળ બનાવવું હોય તો તેના માટે કાગળ પણ આપણને વૃક્ષોના લાકડામાંથી મળતું હોય છે. વૃક્ષોનું પોચું લાકડું હોય છે તે પણ ખેતી દ્વારા અથવા તો જંગલો દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તેલ એટલે કે તેલીબિયા વિવિધ પ્રકારના તે પણ ખેતી દ્વારા, તેલ ઉદ્યોગ જે છે તે પણ આપણને ખેતી દ્વારા પ્રાપ્ત થાય છે. એટલે કે આ વિવિધ પ્રકારની જે ખાદ્ય સામગ્રી છે તેને લગતા પ્રસંસ્કરણ ઉદ્યોગો જે છે તેના માટેનો મૂળ કાચો માલ જે છે આપણને ખેતીમાંથી જ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત કૃષિ જે છે એ ભારતના લોકોને ખોરાક પણ પૂરો પાડે છે. હવે આ પ્રશ્ન જે થઈ ગયો તમારો, ભારતીય અર્થકારણમાં કૃષિનું યોગદાન જણાવો, તો આટલા મુદ્દા તમારે ખાસ તેના ધ્યાનમાં રાખવાના. ભારતમાં આજે અનાજનું સંરક્ષણ કરવાનું સૌથી જરૂરી બન્યું છે. તો અનાજનું સંરક્ષણ એટલે કે આજના સમયના અંદર ભારતના અંદર અનાજનું રક્ષણ કરવું જરૂરી છે, અનાજને સાચવવું જરૂરી છે. શા માટે? તો 1951ના અંદર જ્યારે ભારત દેશ 1947માં આઝાદી પ્રાપ્ત કરી ત્યાર પછીના વર્ષોમાં ભારતની વસ્તી આશરે 36 કરોડ 10 લાખ હતી, પરંતુ 2011માં જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે આપણી ભારતની વસ્તી 121 કરોડ થઈ ગઈ છે. અને હવે 2021 સુધીના અંદર જ્યારે તેની વસ્તી કરવામાં આવશે ત્યારે આ કરોડોનો આંકડો તો ક્યાંય પહોંચી જશે. એટલે વધતી જતી વસ્તીને ખોરાક પૂરો પાડવો જરૂરી છે અને આથી ભારતના અંદર આજે અનાજનું રક્ષણ કરવું જરૂરી છે, અનાજને સાચવવું જરૂરી છે, કારણ કે વધતી જતી વસ્તીને અનાજ જરૂરી છે. આથી 1950-51માં ભારતમાં 51 કરોડ ટન અનાજ પેદા થતું હતું. કેટલા કરોડ ટન અનાજ પેદા થતું હતું? જ્યારે ભારતના અંદર ભારત દેશને આઝાદી થઈ તે સમય દરમિયાન 51 કરોડ ટન અનાજ પેદા થતું હતું. અને 2013-14ની વાત કરીએ આપણે તો તે વખતે 265.04 કરોડ ટન
અનાજનું ઉત્પાદન થવા લાગ્યું। એટલે કે ભારતના અંદર આઝાદી પછી ભારતમાં હરિયાળી ક્રાંતિ આવી અને તેના કારણે અનાજના ઉત્પાદનમાં દેશ સ્વાવલંબી બની ગયો છે। ભારતમાં આઝાદી પ્રાપ્ત થઈ તે સમય દરમિયાન આપણે વિદેશોથી અનાજ મંગાવવું પડતું હતું, આયાત કરાવવી પડતી હતી, અને અત્યારે આપણા દેશના અંદર જેટલી વસ્તી છે એ પ્રમાણે અનાજનું સંરક્ષણ થઈ ગયું છે, અનાજનું ઉત્પાદન થાય છે, એ ઉપરાંત આપણે વિદેશોમાં નિકાસ પણ કરીએ છીએ। એટલે શરૂઆતના અંદર 51 કરોડ ટન અનાજ પેદા થતું હતું અને હવે તો 265.04 કરોડ ટન અનાજનું ઉત્પાદન થાય છે। એટલે વસ્તી પણ વધી છે, સાથે સાથે અનાજનું ઉત્પાદન પણ વધવા લાગ્યું છે। આજે દેશને ન્યૂનતમ જરૂરિયાત પૂરી કરી શકાય એટલું અનાજ દેશના ગોદામોમાં છે। એટલે આપણા દેશના પોતાના ગોદામો છે અને એ દેશના ગોદામોમાં વસ્તી જેટલી છે તેની જરૂરિયાત તો પૂરી થઈ શકે તેટલું અનાજ તો આપણા દેશના ગોદામોમાં છે। અનાજનો બફર સ્ટોક ઊભો કરીને દુષ્કાળ કે અનાજની અછતના સમયે અનાજની તંગી નાબૂદ કરી શકાય। હવે આપણા દેશના જે ગોદામો છે તેમાં આ બધા અનાજને બફર સ્ટોક કરીને સાચવવામાં આવે છે, જેથી કરીને કોઈક વખત દુષ્કાળ પડે અથવા તો અતિવૃષ્ટિ થાય ત્યારે પણ પાક નાશ પામે છે, દુષ્કાળ પડે વરસાદ ન પડે તે વખતે પણ પાક નિષ્ફળ જાય છે, એવા સમય દરમિયાન અનાજની અછતને દૂર કરવા માટે અનાજની તંગી દૂર થાય તે વખતે તેવી સમસ્યા સમયે પણ આપણે અનાજનું સંરક્ષણ કરવું જરૂરી છે। આવી મુશ્કેલી વખતે પણ અનાજ આપણાને કામ લાગે તેના માટે આપણે અનાજનું સંરક્ષણ કરવું જરૂરી છે। સરકારે ખાદ્ય સુરક્ષા કાયદા એટલે કે ફૂડ સિક્યોરિટી એક્ટ દ્વારા દેશની ગરીબ પ્રજાને અનાજ વહેંચવાનું શરૂ કર્યું છે। આ કાયદા દ્વારા સરકારે દેશના અંદર જે આપણે અનાજનો સ્ટોક કરીએ છીએ ગોદામોમાં તે અનાજને દેશના ગરીબ પ્રજાને પણ સરકાર વહેંચવાનું કાર્ય શરૂ કર્યું છે। આજે ભારત અનાજ ક્ષેત્રે સ્વાવલંબી બની ગયું છે, પરંતુ ભવિષ્યમાં ક્યારેક પણ દુષ્કાળની પરિસ્થિતિને પહોંચી વળવા માટે દેશમાં અનાજનો સંગ્રહ કરવો જરૂરી બન્યો છે। હવે વિદ્યાર્થી મિત્રો, શા માટે અનાજનું સંરક્ષણ કરવું જરૂરી છે? અત્યારે તો આપણા દેશના અંદર એક તો વસ્તી પણ વધતી જઈ રહી છે તેના માટે પણ, આ ઉપરાંત ભવિષ્યના અંદર કોઈક વખત દુષ્કાળ પડે, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય તેવા સમય દરમિયાનની પરિસ્થિતિને પહોંચી વળવા માટે પણ અનાજનો સંગ્રહ કરવો જરૂરી છે। ભારતની ખેતી પર વૈશ્વિકીકરણની અસર। હવે સરકારે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી છે। વૈશ્વિકીકરણની નીતિ એટલે કે વિશ્વના અન્ય દેશો સાથે આયાત અને નિકાસનો જે વેપાર છે તેની પ્રક્રિયા સરકારે ખૂબ જ સરળ બનાવી દીધી છે, જેના કારણે વિશ્વના અન્ય દેશોમાંથી ઉત્પન્ન થતી વિવિધ પ્રકારની કૃષિ સામગ્રી, કૃષિ પેદાશો ભારતના બજારોમાં પણ વેચાવા લાગી છે અને ભારતની કૃષિ પેદાશો વિશ્વના અન્ય દેશોના બજારોમાં પણ વેચાવા લાગી છે, તો તેનાથી આપણી ખેતી ઉપર સી અસરો થઈ છે। તો સૌપ્રથમ ભારત સરકારે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી હોવાથી ખેત પેદાશોની આયાત નિકાસ કરવા માટેની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે, બરાબર? સરકારે કઈ નીતિ અપનાવી છે? તો કે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી છે, જેના કારણે આપણા દેશના જે કંઈ પણ પેદાશો છે, ખેત પેદાશો, તેની આયાત અને નિકાસ કરવા માટેની પ્રક્રિયા સરકારે સરળ બનાવી દીધી છે, જેના કારણે ગુજરાતના કપાસ, મરચા, તલ વગેરે ચીનના બજારોમાં અને વિશ્વના વિવિધ ફળો ભારતના બજારોમાં વેચાવા લાગ્યા છે। હવે આપણા ગુજરાતની કઈ કઈ વસ્તુઓ ચીનના બજારોમાં વેચાવા લાગી છે અને વિશ્વના અન્ય દેશોના જે વિવિધ પ્રકારના ફળો છે અહીંયા ચિત્રમાં મેં તમને બતાવ્યા છે, એ વિવિધ પ્રકારના ફળો આજે ભારતના બજારોમાં વેચાવા લાગ્યા છે। આ વિવિધ પ્રકારના કલરિંગ, અલગ અલગ કલરના કેપ્સિકમ છે, આ કીવી છે, સ્ટ્રોબેરી છે, બરાબર, ક્રેમબેરી છે, આ વિવિધ પ્રકારના જે ફળો છે જે અત્યારે આપણા બજારોના અંદર ઉપલબ્ધ છે તે બધા વિશ્વના અન્ય દેશોમાંથી આપણા દેશમાં સરળતાથી આવવા લાગ્યા છે। ખેત પેદાશોના પ્રમાણ, પ્રકાર અને સ્વરૂપો બદલાયા છે, બરાબર? હવે જે
ખેત પેદાશોના પ્રમાણ, કારણ કે હવે વિશ્વના અન્ય દેશોના જે કંઈ પણ સારા બિયારણો હોય, રાસાયણિક ખાતરો હોય, તેનો ઉપયોગ કરી અને આપણે વિવિધ પ્રકારની ખેત પેદાશોના પ્રમાણમાં પણ વધારો કરવા લાગ્યા છે. હવે તેનો પ્રકાર, તેના સ્વરૂપ વગેરે પણ બદલાવા લાગ્યા છે. જે પણ વિવિધ પ્રકારની વસ્તુઓ જે ખેત પેદાશોની છે તેનો આકાર, સ્વરૂપ એ બધું હવે બદલાવા લાગ્યું છે. ઉદાહરણ તરીકે કહીએ કે શરૂઆતના અંદર જે તરબૂચનો જે કલર હતો બહારનો, તે હવે થોડોક બદલાઈને અલગ પ્રકારનું પણ બનવા લાગ્યા છે. આપણા કૃષિ પેદાશોને પરદેશથી આવતા એ જ ઉત્પાદનો સામે હરીફાઈમાં ઉતરવું પડે છે. હવે આપણા દેશના જે કૃષિ પેદાશો છે, દાખલા તરીકે આપણા દેશના અંદર જે કંઈ પણ વસ્તુઓનું ઉત્પાદન થાય છે, આ ઉપરાંત વિદેશોથી પણ એ જ વસ્તુઓ આપણા દેશમાં આવતી હોય છે, તો એ બંનેને એકબીજાના સાથે હરીફાઈમાં ઉતરવું પડે છે. ઉદાહરણ તરીકે કહું તમને કે આપણા કૃષિ પેદાશોના અંદર ચોખા હોય, તો એ ચોખાને વિદેશથી, ચીનથી આવેલા ચોખાની સાથે સ્પર્ધામાં ઉતરવું પડતું હોય છે. વૈશ્વિકીકરણના કારણે આપણે ગુણવત્તાવાળી ખેત પેદાશનું પેટન્ટ દેશના નામે નોંધાવી લેવું જરૂરી બન્યું છે. તો જ ભારત તેની મોટી માનવશક્તિ, ટેકનોલોજી અને આધુનિક સાધનોની મદદથી કૃષિ ક્ષેત્રે વિકસિત દેશો સાથે હરીફાઈ કરીને ટકી શકશે. બરાબર. હવે જો આમાં શું કહે છે કે વૈશ્વિકીકરણ એટલે કે વિશ્વના અન્ય દેશોની ચીજવસ્તુઓ આપણા દેશોના અંદર આયાત અને નિકાસ સરળતાથી થઈ શકે છે, પરંતુ આપણા દેશની જે ખેત પેદાશો છે તેનું પેટન્ટ દેશના નામે નોંધાવી લેવું જરૂરી બન્યું છે. હવે ઉદાહરણ તરીકે કહું કે આપણા દેશની જે ખેત પેદાશ છે તેમાં ચોખા, હવે આપણી કેવી આપણા જે ચોખા છે તે ગુણવત્તાવાળા છે. બરાબર. તો એ ગુણવત્તાવાળા ચોખાને વિશ્વના અંદર આપણા દેશના નામે એ ચોખાનું પેટન્ટ નોંધાવી લેવું જરૂરી છે કે ભાઈ આપણા જે ચોખા છે એ કેવા પ્રકારની છે અને ગુણવત્તા કેવી છે તેનું પેટન્ટ દેશના નામે નોંધાવી લેવું જરૂરી છે. તો જ આપણે અન્ય દેશોના સાથે હરીફાઈમાં ટકી શકીશું. દાખલા તરીકે ચીનથી આવતા ચોખા, ચીનના ચોખા કેવા પ્રકારના છે, એટલે આપણે જો એના સામે ટકવી રહેવું હોય તો આપણે આપણી ગુણવત્તાવાળું જે પણ ખેત પેદાશ છે તેનું પેટન્ટ આપણા દેશના નામે નોંધાવી લેવું જરૂરી છે. તો આ પ્રશ્ન આપણો થાય છે, ભારતની ખેતી પર વૈશ્વિકીકરણની અસરો જણાવો. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ તમારે ફૂલસ્કેપ ચોપડામાં લખવાના રહેશે અને આપણે આ પ્રકરણ 10 ભારત કૃષિ તેના અંદર આજના વિડીયોમાં આપણે જે પ્રશ્નોની ચર્ચા કરી તેની ફરી એક વખત તમને બતાવી દઉં છું કે કયા પ્રશ્નોની આપણે ચર્ચા કરી. તેમાં સૌ પ્રથમ આપણે ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારાઓ જણાવો તેના વિશે વાત કરી. ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાગત સુધારાઓ જણાવો. હવે ટેકનિકલ સુધારાના અંદર વિવિધ પ્રકારના ટેકનોલોજીના જે સાધનો છે, વિવિધ પ્રકારના ખાતરો, બિયારણો છે, તેનો ઉપયોગ કરી અને ખેતીના ક્ષેત્રે જે સુધારા આવ્યા હતા તેની વાત કરી હતી. અને કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાગત સુધારાના અંદર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા જે વિવિધ પ્રકારના ખેતીના ક્ષેત્રે કાયદા અને કાયદા દ્વારા જે સુધારા લાવ્યા છે તેની વાત કરી હતી. તેને સંસ્થાગત સુધારા કહેવાય છે. ભારતીય અર્થકારણમાં કૃષિનું યોગદાન એટલે કે ભારતના અર્થકારણમાં કૃષિનું કેટલું યોગદાન છે તેના વિશે આપણે વાત કરી હતી કે ભાઈ ભારતના અંદર ખેડૂતોને લગભગ ભારતના અંદર કુલ 60% લોકોને રોજીરોટી પૂરી પાડે છે, ભારતના લોકોને અનાજ પૂરું પાડે છે, ભારતના અંદરથી જે વિશ્વના અન્ય દેશોના અંદર જે આપણા દેશનું જે GDP છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, તેનો 70% હિસ્સો ખેતી ધરાવે છે તેના વિશે આપણે વાત કરી હતી. આ ઉપરાંત ભારતમાં આજે અનાજનું સંરક્ષણ કરવું સાથી જરૂરી બન્યું છે. શા માટે આપણા દેશમાં અનાજનું સંરક્ષણ કરવું જરૂરી છે? વધતી જતી વસ્તીને પહોંચી વળવા માટે પણ અનાજનું સંરક્ષણ જરૂરી છે. આ ઉપરાંત આપણા દેશના અંદર જે કંઈ પણ દુષ્કાળ કે એવી કોઈ પણ પરિસ્થિતિ આવે તેવા સમય દરમિયાન પણ અનાજનું સંરક્ષણ કરવું જરૂરી છે. આ ઉપરાંત ભારતની ખેતી પર
વૈશ્વિકીકરણની અસરો જણાવો. વૈશ્વિકીકરણ એટલે કે વિશ્વના અન્ય દેશોના સાથે જે આયાત અને નિકાસની પ્રક્રિયા છે તેને જે ભારત સરકારે સરળ બનાવી છે તેના કારણે આપણા દેશની ખેતી પર તેની સી અસરો થઈ છે તેના વિશે જણાવો. તેના વિશે આપણે ચર્ચા કરી. એટલે કુલ આપણે અહીંયા કુલ 5 પ્રશ્નોની ચર્ચા અહીંયા આ વિડીયોના અંદર કરી છે. આ પાંચે પાંચ પ્રશ્નો ખૂબ જ મહત્વના છે અને આ પાંચે પાંચ પ્રશ્નોના જે પ્રશ્નોના જવાબ છે તે તમારે ફૂડસ્કેપ ચોપડામાં લખવાના રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.